જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કંઠમાળા બનાવીશું। તો આ રીતે મેં આમાં ખાલી ટોટલ 3 કલરનો જ યુઝ કર્યો છે, પર્પલ, પિંક અને વ્હાઇટ કલરનો, અને બદફ વગરની બનાવી છે આપણે। તો આ રીતે એકદમ સિમ્પલ અને સુંદર આપણે કંઠમાળા બનાવીશું। તો ચાલો આપણે કંઠમાળા બનાવવાનું સ્ટાર્ટ કરીએ। એ પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો અને ઓલ પર ક્લિક કરો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે। તો ચાલો હવે આપણે માળાજી બનાવવાનું સ્ટાર્ટ કરીશું। તો આ રીતે મેં કંઠમાળા માટે પિંક કલરની અને આ પર્પલ કલરની પારી લીધી છે। મેં આ બંને પારીની સાઈઝ 6 mm છે, આપણે સરખી સાઈઝની જ લેવાની છે। અને આ રીતે લટકણ માટે મેં વ્હાઇટ કલરની લંબગોળ પારી લીધી છે કંઠમાળા માટે, અને આ કુંડળના લટકણ કરવા માટે મેં નાની એ જ રીતના લંબગોળ પારી લીધી છે। અને આ ઓફ વ્હાઇટ મોતી લીધા છે જે 0 સાઈઝના છે। તો ચાલો આપણે કંઠમાળા બનાવવાનું સ્ટાર્ટ કરીશું। તો આ રીતે આપણે પહેલાં એક ઓફ વ્હાઇટ મોતી, એક પારી પિંક મોતી, પિંક પારી, આ રીતે આપણે 4 મોતી અને 4 પારી લઈ લેવાની છે। પહેલાં 2 સેમ કલરની રાખવાની છે અને પછી 2 સેમ કલરની, અને આપણે હવે ગાંઠ મારી લેવાની છે આને। આ આપણું પેન્ડલ બનશે। આ રીતે ગાંઠ મારી અને આપણે એક્સ્ટ્રા દોરો કટ કરી લેવાનો છે। હવે આપણે આ પિંક પારીમાંથી નીકળી જવાનું છે આ રીતે, અને વચ્ચેના વ્હાઇટ મોતીમાંથી પણ નીકળી જવાનું છે। તો હવે આપણે પછી આ રીતના એક પહેલાં લંબગોળ પારી અણીવાળો ભાગ આપણે આગળ રાખવાનો, અને એક વ્હાઇટ મોતી લેવાનું છે, અને આપણે વ્હાઇટ મોતી છોડી અને પારીમાંથી નીકળી જવાનું છે આ રીતે। ને આપણે જે બાજુથી દોરો નીકળો તો એની સામેની સાઈડથી આ રીતે મોતીમાંથી નીકળી જવાનું છે પાછું, અને આ પિંક મોતીમાંથી પણ નીકળી જશું, અને એના આગળના મોતીમાંથી નીકળી જશું આ રીતે। તો આપણું પેન્ડલ બની જશે લટકણ। હવે આપણે 8 મોતી લેવાના છે આ રીતે। 8 મોતી લઈ અને આપણે આ જે વચ્ચેનું મોતી છે એમાંથી નીકળી જવાનું, અને આ જ રીતે પાછા 8 મોતી લઈ અને સામેના વચ્ચેના મોતીમાંથી નીકળી જવાનું છે આ રીતે। હવે આપણે આ વચ્ચેના મોતીમાંથી નીકળી જશું, અને આ પિંક પારીમાંથી નીકળી જશું। આ રીતે આપણે આખો રાઉન્ડ કમ્પ્લીટ કરી લેવાનો છે। આપણે અહીંયા સુધી પહોંચવાનું છે। તો આપણે આ વચ્ચેના વ્હાઇટ મોતી અને પાછી પિંક પારીમાં, અને અહીંયાથી આપણે આ રીતે આ વચ્ચેનો વ્હાઇટ મોતી, આપણે આ વ્હાઇટ મોતીમાંથી નીકળી ગયા, અને પછી આગળના આપણે 5 મોતીમાંથી નીકળી જવાનું છે હજી અહીંયા સુધી આ રીતે 5 મોતી સુધી નીકળી જશું। તો આ રીતે આપણે આ વચ્ચેનું એક મોતી અને આગળના 5 મોતી એટલે ટોટલ 6 મોતીમાંથી નીકળવાનું છે, અને પછી આપણે 5 મોતી લેવાના છે, અને આપણે આ 2 મોતીમાંથી નીકળી જવાનું છે, જેમાંથી દોરો નીકળો એના આગળના આ રીતે 2 મોતી, એટલે પાછા આપણે દોરો નીકળો છે ત્યાં જ નીકળી જશું આ રીતે। તો આ રીતે આપણું સર્કલ કમ્પ્લીટ થઈ જશે। હવે આપણે પાછું એક રાઉન્ડ મારી દઈશું આજ બધા મોતીમાંથી। આ રીતે આપણે પાછા બધા મોતીમાંથી નીકળી જશું।
અને આપણે હવે આ વચ્ચેના મોતીમાં આવી જઈશું. તો આગળ પાછા આપણે આ બે મોતીમાંથી નીકળવાનું થશે અને એક એના આગળના મોતીમાંથી પણ નીકળી જવાનું છે. આ રીતે આ બંને મોતી અને એક આ આગળનું મોતી, એટલે ટોટલ પાછા 3 મોતીમાંથી નીકળી જશું. આ રીતે હવે પાછા આપણે જે માપ લીધું હતું એ જ રીતના લેવાનું છે. એક મોતી અને એક પારી, એક મોતી અને એક પારી. તો હવે આપણે આ રીતે લેવાનું થશે. આપણે ઓલરેડી આ એક મોતી છે, તો પહેલાં પિંક પારી અને વચ્ચે 2 પર્પલ પારી આવશે અને પછી પાછી પિંક પારી આવશે. અને આપણે આ જે મોતી હતું એમાં સામેની સાઈડથી નીકળી જવાનું છે. એટલે આપણી બંને પિંક પારી નીચે આવી જશે અને પર્પલ ઉપર રહેશે. તો આ જ રીતના બુટ્ટી આપણે અહીંયા કમ્પ્લીટ કરવાની છે. તો આપણે પાછા અહીંયાથી પિંક પારીમાંથી નીકળી જવાનું છે અને આગળના એક આ મોતીમાંથી નીકળી જશું. અને આગળ લીધું એ જ રીતના આપણે 8 મોતી લેવાના છે વ્હાઈટ કલરના. તો આપણે આગળ એ જ રીતે 8 મોતી વ્હાઈટ લઈ લેવાના છે અને આપણે આ વચ્ચેના મોતીમાંથી નીકળી જવાનું છે અને પાછા આપણે 8 મોતી વ્હાઈટ લઈ લેવાના છે. આ રીતે અને આપણે પાછા એના બાજુના મોતીમાંથી નીકળી જવાનું છે અને આગળ પિંક પારીમાંથી નીકળી જશું હોતન. આ રીતે ને પાછું આપણે આ સર્કલ કમ્પ્લીટ કરી લેશું. આ વચ્ચેના વ્હાઈટ મોતી અને પિંક પારી અને આગળના મોતીમાંથી આ રીતે આપણું સર્કલ કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે આ વચ્ચેનું એક મોતી અને આગળના 5 મોતી જેમ અહીંયા કમ્પ્લીટ કર્યું હતું એ જ રીતના આપણે ટોટલ 6 મોતીમાંથી નીકળી જવાનું છે. આ રીતે બધા મોતીમાંથી નીકળી જવાનું થશે. આપણે અહીંયા આટલે સુધી પહોંચવાનું છે. બધા મોતીમાંથી નીકળી જવાનું છે આટલે સુધી. ને આપણને આ આગળનું એક મોતી પણ લઈ લેવાનું છે. આપણે આ સેન્ટરના મોતીમાંથી નીકળી ગયા, આગળ એક મોતીમાંથી નીકળવાનું છે અને પછી પાછું આપણે એક વ્હાઈટ મોતી લઈ અને આપણે આગળનું, વચ્ચેનું અને આ ટોટલ 3 મોતીમાંથી પાછું નીકળી જવાનું છે. આ રીતે એટલે આપણે વચ્ચે આ રીતે 4 મોતીની બુટ્ટી બનશે. અને પાછા વચ્ચેના મોતીમાંથી નીકળી જશું. હવે આપણે 3 મોતી લઈ લેવાના છે વ્હાઈટ અને આ મોતીમાં સામેની સાઈડથી નીકળી જવાનું છે આ રીતે. અને હવે આપણે આ બાજુના મોતીમાંથી અને આ વચ્ચેના મોતીમાંથી નીકળી અને સેન્ટરમાં આવી જવાનું છે આ રીતે. તો આ રીતે આપણે એક બાજુનો ભાગ કમ્પ્લીટ થશે, આ બાજુ અને આ વચ્ચેનું પેન્ડલ બનશે. તો અહીંયા જેમ કમ્પ્લીટ કર્યું એ જ રીતના આપણે એક પિંક મોતી, એક વ્હાઈટ મોતી, તો આપણે આ રીતે જ આગળ લીધું એ રીતે લઈ લેવાનું છે અને આપણે આ 3 મોતી આવશે વચ્ચે અને 4 પારી આવશે અને આપણે આ વચ્ચેના મોતીમાંથી આ રીતે સામેની સાઈડથી નીકળી જશું. એટલે આ નીચે આપણે બંને પિંક પારી આવી જશે. તો આપણે આ જ રીતના આગળ પણ કમ્પ્લીટ કરી લેશું. તમારે જેવડી લંબાઈ બનાવવી હોય એ પ્રમાણે આગળ આ તમારે સ્ટેપ કમ્પ્લીટ કરવાના છે. વચ્ચેનું પેન્ડલ રહેશે અને જેવડી લંબાઈ રાખવી હોય એ પ્રમાણે આપણે આ આગળ કમ્પ્લીટ કરી લેવાનું છે. તો ચાલો આ જ રીતે આપણે કમ્પ્લીટ કરી લેશું અહીંયા પણ.
તો આ રીતે મેં આમાં 1, 2 અને 3 સ્ટેપ સુધી કમ્પ્લીટ કર્યું છે. વચ્ચે પેન્ડલ છે અને આપણે 3 સ્ટેપ સુધી કમ્પ્લીટ કરવાનું છે. અહીંયા પહોંચી ગયા પછી આ 3 મોતી લઈ આપણે જે રીતે લેતા હતા એ જ રીતના આગળ પણ આપણે એ જ રીતના લેવાનું છે. 3 મોતી લઈ અને આ સર કમ્પ્લીટ કરી લેવાની છે. અને હવે આપણે ગાંઠ મારી લેવાની છે. મેં આટલે સુધી જ લાંબી કરી છે. જો તમારે લાંબી માળાજી હોય અને લાંબી બનાવવાની હોય તો એન્ડમાં આ પણ તમારે વધારવાનું. તો આ રીતે આપણે કમ્પ્લીટ કરી અને ગાંઠ મારી લેશું. અને સામેની સાઈડ પણ આ જ રીતે આપણે રેડી કરવાનું છે. તો આપણે એ ગાંઠ મારી અને દોરો કટ કરી લેશું. તો હવે આપણે આ સામેની સાઈડથી પણ એ રીતના કમ્પ્લીટ કરવાનું છે. તો આપણે પહેલાં આ રીતે સોય લઈ લેશું. ગાંઠ મારી લેવાની છે છેડે આપણે દોરામાં અને આગળ પિંક મોતી અને આગળના આપણે ટોટલ વ્હાઈટ 6 મોતીમાંથી નીકળાતા એ જ રીતના આપણે નીકળી જવાનું છે. આ રીતે આપણે ટોટલ આ 6 મોતીમાંથી નીકળી જવાનું છે. અને આગળ કમ્પ્લીટ કર્યું એ જ રીતના આપણે કમ્પ્લીટ કરી લેવાનું છે. તો આપણે પહેલાં 5 મોતી લેવાના થશે. આ રીતે 5 મોતી લઈ અને આ બંને મોતીમાંથી નીકળવાનું છે. આપણે અહીંયા જે રીતે કમ્પ્લીટ કર્યું એ જ રીતે. અને પાછા આપણે અહીંયા સુધી પહોંચી જશું. તો આગળ આપણે ટોટલ 3 મોતીમાંથી નીકળવાનું થશે. આ રીતે તો આગળ આપણે લીધું એ જ રીતના આપણે લઈ લેવાનું છે. પિંક, 2 પર્પલ અને પિંક અને આપણે આ વચ્ચેના સામેની સાઈડથી નીકળી જવાનું છે. આ રીતે તો આપણે આ બાજુ પણ આ જ રીતના ભાગ કમ્પ્લીટ કરી લેશું. આ પિંક અને વ્હાઈટ મોતીમાંથી નીકળી ગયા છીએ. ને હવે 8 મોતી લઈને રેડી કરી લેશું. તો આ બાજુ પણ 3 સ્ટેપ રેડી કરી લેશું. તો આ રીતે આપણે બંને ભાગ રેડી થઈ ગયા છે અને મેં દોરો કટ કરી લીધો છે. તો આપણે આ માળાજી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે આના મેચિંગના કુંડળ બનાવી લઈશું. તો આ રીતે આપણે પહેલાં 8 મોતી વ્હાઈટ લેવાના છે અને એક પારી લેવાની છે. ને આપણે આ પહેલા મોતીમાંથી નીકળી જવાનું છે. અને પાછા આપણે 8 મોતી વ્હાઈટ લઈ લઈશું. આ રીતે પાછા આપણે 8 મોતી વ્હાઈટ લઈ લઈશું. અને આપણે આ પહેલા મોતીમાંથી અને આગળના 3 મોતીમાંથી નીકળી જવાનું છે. આપણે આગળ 8 મોતી લીધા છે તો આપણે સેન્ટરમાં પહોંચવાનું છે એટલે 4 મોતી સુધી લઈ લેવાનું છે. આ રીતે ટોટલ 4 મોતી. હવે આપણે લટકણ બનાવી લેવાનું છે. તો આપણે લંબગોળ પારી લેવાની છે એક. તો આ રીતે આપણે એક લંબગોળ પારી અને એક વ્હાઈટ મોતી લઈ લેવાનું છે. અને વ્હાઈટ મોતી છોડી અને લંબગોળ પારીમાંથી આપણે નીકળી જવાનું છે. અને આગળના જે આ 4 મોતી છે એમાંથી નીકળી જશું અને દોરો જ્યાં છે ત્યાં આવી જશું. આ રીતે. અને હવે આપણે ગાંઠ મારી લઈશું. આપણું કુંડળ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે ગાંઠ મારી અને એક્સ્ટ્રા દોરો કટ કરી લઈશું. અને આ જ રીતે આપણે બીજું કુંડળ પણ રેડી કરી લઈશું. આ રીતે આપણે એક્સ્ટ્રા દોરો કટ કરી લેવાનો છે. અને આપણે બીજું કુંડળ પણ રેડી કરી લઈશું. તો આપણા બંને કુંડળ બનીને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણો કંઠમાળાનો સેટ બનીને રેડી થઈ ગયો છે. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.